નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ કરિયર જીકે લેક્ચર સિરીઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ભારતનો ઇતિહાસમાં મહાન રાજા સમ્રાટ અશોક વિશે, એમાં ખાસ કરીને આપણે ભાગ 3 વિશે માહિતી જોવાના છીએ. અગાઉ આપણે ભાગ 1 અને 2 આ બંને વિશે માહિતી મૂકી ચૂકેલા છીએ, તો એ આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એમની લિંક મૂકેલી છે. જો હજી તમે સુધી ભાગ 1 અને 2 ન જોયો હોય તો જોઈ લેવો. ભાગ 2ની અંદર ખાસ કરીને આપણે ગૃહલેખ, શિલાલેખ, સ્તંભલેખ, લઘુલેખ એમના વિશે ચર્ચા કરી હતી. હવે આપણે થોડોક આગળ વધીએ તો રાણીનો લેખ, તો રાણીના લેખ વિશે આપણે વાત કરીએ તો અશોકની રાણી કારુવાકીનો ઉલ્લેખ જોવા મળે છે, જે આપણે ભાગ 2ની અંદર ચર્ચા કરેલી છે. કારુવાકીના પુત્ર તિવરનો પણ ઉલ્લેખ જોવા મળે છે અને આ કારુવાકી દ્વારા કરવામાં આવેલા દાનનો ઉલ્લેખ જોવા મળે છે. એકમાત્ર પત્ની એટલે કે એકમાત્ર રાણી કે જેનું નામ અભિલેખમાં જોવા મળે છે, તો આમ માત્ર ને માત્ર કારુવાકી રાણીનો જ ઉલ્લેખ એટલે કે અભિલેખ જોવા મળે છે અને તેમનો પુત્ર તિવરનો પણ એમાં ઉલ્લેખ છે. આ ઉપરાંત આ રાણી દ્વારા જે કરવામાં આવેલો જે દાન છે એ દાનનો પણ ઉલ્લેખ છે. આ રાણીનો લેખ ક્યાં આવેલો છે? તો રાણીનો લેખ અથવા તો અશોકની રાણી કારુવાકીનો ઉલ્લેખ એટલે કે અભિલેખ ક્યાં આવેલો છે? તો એ અલ્હાબાદમાં આવેલો છે. ક્યાં આવેલો છે મિત્રો? અલ્હાબાદમાં. આ કૌશંબી અભિલેખ તરીકે પણ ઓળખાય છે. તો રાણીનો લેખ છે એ બીજા કયા નામથી ઓળખાય છે? તો રાણીનો લેખ છે એ બીજા કૌશંબી અભિલેખ તરીકે ઓળખાય છે. કયા નામથી? કૌશંબી અભિલેખ તરીકે. અને ક્યાં આવેલો છે ખાસ યાદ રાખશું? તો રાણીનો લેખ અલ્હાબાદમાં આવેલો છે અને રાણીનું નામ પણ આપણે ખાસ યાદ રાખવું પડશે, કારુવાકી, અને એમનો પુત્ર તિવર. આગળ વાત કરીએ મૌર્યકાળનું વહીવટ. તો મૌર્યકાળનું વહીવટ હતું, તો મૌર્યકાળનું સામ્રાજ્ય વહીવટ કેન્દ્રીયકૃત એટલે કે સેન્ટ્રલાઇઝ હતું, પરંતુ રાજા પોતાના અધિકારોના પ્રત્યે નિરંકુશ ન હતો. બધા અધિકાર અને શક્તિઓ રાજાની પાસે જ રહેતી હતી. રાજા સામ્રાજ્યના બધા મહત્વપૂર્ણ પદો પર યોગ્ય વ્યક્તિઓની નિમણૂક કરતો હતો. કૌટિલ્ય રાજ્યના સપ્તાંગ સિદ્ધાંતના જે 7 અંગ બતાવ્યા છે, જેમાં રાજા, બીજું અમાત્ય, ત્રીજું જનપદ, ચોથું દુર્ગ, પાંચમું કોષ અને છઠ્ઠું દંડ અને 7મું મિત્ર. ફરીથી એકવાર જોઈ લઈએ. કૌટિલ્ય રાજ્યના સપ્તાંગ સિદ્ધાંતના જે 7 અંગ બતાવ્યા છે, જેમાં પ્રથમ રાજા છે, બીજા પદે અમાત્ય, ત્રીજા અંગ તરીકે જનપદ, ચોથા અંગ તરીકે દુર્ગ, પાંચમા અંગ તરીકે કોષ, છઠ્ઠા અંગ તરીકે દંડ અને 7મા અંગ તરીકે મિત્ર. કૌટિલ્યના પ્રમાણે રાજાને સલાહ આપવા માટે 2 સભાઓ હતી. પ્રથમ મંત્રીસભા અને બીજી મંત્રી પરિષદ. હાલમાં જે લોકસભા અને રાજ્યસભા છે, એવી રીતે રાજાને સલાહ આપવા માટે એ સમયે સમ્રાટ અશોકના સમયમાં મંત્રીસભા અને મંત્રી પરિષદ, આમ 2 સભાઓ હતી. મંત્રીસભામાં સભ્યોની સંખ્યા 3 થી 12ની વચ્ચે રહેતી હતી. ખાસ યાદ રાખશું મંત્રીસભામાં સભ્યોની સંખ્યા કેટલી હતી? તો મંત્રીસભામાં સભ્યોની સંખ્યા 3 થી 12ની વચ્ચે હતી, જ્યારે મંત્રી પરિષદમાં સભ્યોની સંખ્યા 12, 16 કે 20ની વચ્ચે રહેતી હતી. ખાસ યાદ રાખશું મંત્રીસભામાં સભ્યોની સંખ્યા કેટલી હતી? તો 3 થી 12ની વચ્ચે હતી, જ્યારે મંત્રી પરિષદમાં સભ્યોની સંખ્યા કેટલી હતી? તો 12, 16 કે 20ની વચ્ચે હતી. મંત્રી પરિષદના સભ્યોની પસંદગીમાં તેમના ચરિત્રની પહેલાં તપાસ કરવામાં આવતી હતી. ખાસ યાદ રાખવા જેવું છે કે મંત્રી પરિષદના સભ્યોની પસંદગીમાં સૌપ્રથમ શહેની તપાસ કરવામાં આવતી હતી, તો સૌપ્રથમ તેમના ચરિત્રની તપાસ કરવામાં આવતી હતી. અને ચરિત્રની જે તપાસ કરવામાં આવતી હતી, જેને ઉપધા પરીક્ષણ કહેવામાં આવે છે. ખાસ યાદ રાખશું ચરિત્રની તપાસ કરવામાં આવતી હતી, જેને ઉપધા પરીક્ષણ કહે છે. ચંદ્રગુપ્ત મૌર્યે પોતાનું શાસન 4 પ્રાંત એટલે કે 4 ચક્રમાં વિભાજિત કર્યું હતું, જેમાં અશોકે પાછળથી 1 ચક્ર એટલે કે 1 પ્રાંત ઉમેર્યું હતું. એમાં જોઈએ આપણે પ્રાંત, ચક્રો અને આ જે પ્રાંત એટલે કે ચક્ર છે એમની રાજધાની પાટનગર કયું હતું અને કેટલો વિસ્તાર એમાં આવરી લેવામાં આવ્યો હતો. તો પ્રથમ છે ઉત્તરાપથ. પ્રથમ કયું છે? ઉત્તરાપથ, જેમની રાજધાની હતી તક્ષશિલા. કઈ હતી? તક્ષશિલા. અને જેની અંદર કંબોજ, ગાંધાર, કાશ્મીર, પંજાબ અને અફઘાનિસ્તાનના ક્ષેત્ર એટલે કે ઉત્તર હિન્દુસ્તાનના વિસ્તાર આવરી લેવામાં આવેલો હતો.
બીજું છે અવંતી રાષ્ટ્ર. આ અવંતી રાષ્ટ્રમાં ઉજ્જૈની એટલે કે ઉજ્જૈન એમની પાટનગર એટલે કે રાજધાની હતું, જેમાં મધ્ય ભારત, સૌરાષ્ટ્ર, માળવા, રાજપૂતાના અને ગુજરાતના કેટલાક ક્ષેત્રોને એમાં આવરી લેવામાં આવ્યા હતા. ત્રીજું છે દક્ષિણાપથ, જેમનું પાટનગર હતું સુવર્ણગીરી અને એમાં વિષ્ણાચલ પર્વતની દક્ષિણના બધા જ ક્ષેત્ર એટલે કે દક્ષિણ ભારતના તમામ ક્ષેત્રોને આવરી લીધેલા હતા. ચોથી છે કલિંગ, જેમનું બીજું નામ છે પ્રાચ્ય, જેનું રાજધાની એટલે કે પાટનગર હતું તોસાલી, જેમાં ઓરિસ્સાનું ક્ષેત્ર આવરી લેવામાં આવેલું હતું. અને પાંચમું જે ઉમેર્યું પાછળથી તે મધ્ય પ્રાંત, કે જેમની રાજધાની અથવા તો પાટનગર પાટલીપુત્ર હતું અને તે ઉત્તર પ્રદેશ, બિહાર અને બંગાળનું ક્ષેત્ર એમાં સમાવી લેવામાં આવ્યું હતું. ફરીથી એકવાર જોઈ લઈએ, ઉત્તરાપથની રાજધાની કઈ હતી? તો ઉત્તરાપથની રાજધાની તક્ષશિલા, અવંતી રાષ્ટ્રની રાજધાની ઉજ્જૈની એટલે કે ઉજ્જૈન હતી, અને દક્ષિણાપથની રાજધાની સુવર્ણગીરી, કલિંગની રાજધાની તોસાલી, મધ્ય પ્રાંતની રાજધાની પાટલીપુત્ર. એમના વહીવટી માળખા વિશે વાત કરીએ મિત્રો, તો વહીવટી માળખામાં મુખ્ય આવતું હતું સામ્રાજ્ય. ખાસ યાદ રાખજો, એવું લાગે તો તમારે નોટની અંદર જો લખવું હોય તો લખી પણ શકો છો મિત્રો સાથે સાથે. તો વહીવટી માળખામાં મુખ્ય સામ્રાજ્ય હતું. સામ્રાજ્યનું વિભાજન શેમાં થતું હતું? તો સામ્રાજ્યનું વિભાજન પ્રાંતમાં, અથવા તો સામ્રાજ્યની નીચે શું આવતું હતું? તો સામ્રાજ્યની નીચે પ્રાંત આવતું હતું. પ્રાંતની નીચે, તો પ્રાંતની નીચે વિષય કે આહારનો સમાવેશ થતો હતો. પ્રાંતની નીચે કોનો સમાવેશ થતો હતો? વિષય કે આહારનો. અને આ વિષય કે આહારની નીચે સ્થાનીયનો સમાવેશ થતો હતો. અને આ સ્થાનીયમાં 800 ગામોનો સમૂહ હતો. ખાસ યાદ રાખશું, સામ્રાજ્ય, સામ્રાજ્યની નીચે પ્રાંત, પ્રાંતની નીચે વિષય કે આહાર, એની નીચે સ્થાનીય એટલે કે સ્થાનીય એટલે કે 800 ગામોનો સમૂહ હતો. અને આ જે સ્થાનીય છે એમની નીચે દ્રોણમુખ એટલે કે 400 ગામોનો સમૂહનો સમાવેશ થતો હતો. અને આ જે દ્રોણમુખ છે એટલે કે 400 ગામોનો જે સમૂહ છે એમની નીચે ખારવાટીક એટલે કે 200 ગામોનો સમૂહનો સમાવેશ થતો હતો. એમની નીચે સંગ્રહણ, તો સંગ્રહણ એટલે કે 100 ગામોનો સમૂહ. ફરીથી યાદ રાખશું, સંગ્રહણ એટલે કે 100 ગામોનો સમૂહ, અને સંગ્રહણ ભેગા થાય એટલે કે ખારવાટીક એટલે કે 200 ગામોનો સમૂહ બનતો હતો, અને ખારવાટીક ભેગા થાય એટલે કે દ્રોણમુખ એટલે કે 400 ગામોનો સમૂહ બનતો હતો. સંગ્રહણની નીચે ગોપ એટલે કે 10 ગામોનો સમૂહનો સમાવેશ થતો હતો. અને આ ગોપની નીચે ગામ આવતું, અને એ વહીવટનું સૌથી નાનું એકમ રહેતું હતું. એટલે આમ ખૂબ જ સરસ મજાનું એમનું સામ્રાજ્યનું વિવરણ કરેલું હતું. અર્થશાસ્ત્રમાં વર્ણિત તીર્થ એટલે કે અધિકારીઓ. તો મિત્રો, કૌટિલ્યના અર્થશાસ્ત્રમાં મંત્રીઓ માટે તીર્થ શબ્દ વાપરવામાં આવ્યો છે. ખાસ યાદ રાખશું, કૌટિલ્યના અર્થશાસ્ત્રમાં મંત્રીઓ માટે કયો શબ્દ વાપરવામાં આવેલો છે? તો મંત્રીઓ માટે તીર્થ શબ્દ વાપરવામાં આવ્યો છે. અને આ મંત્રીઓની સંખ્યા કેટલી બતાવવામાં આવેલી છે? તો મંત્રીઓની સંખ્યા 18 બતાવવામાં આવેલી છે. વાત કરીએ આપણે તીર્થ અધિકારીઓ અને જે તે અધિકારી છે એની સાથે સંબંધિત વિભાગની વાત કરીએ, તો પ્રથમ અધિકારી એટલે કે મંત્રી, જેમનો સંબંધિત વિભાગ છે વડાપ્રધાન એટલે કે પ્રધાનમંત્રી. બીજો છે અધિકારી પુરોહિત, જેમનો સંબંધિત વિભાગ છે ધર્મ અને દાન વિભાગનો પ્રધાન એટલે કે ધર્મ અને દાન એમનો મંત્રી. ત્રીજો છે અધિકારી સેનાપતિ, જે સૈન્ય વિભાગનો મંત્રી છે. ચોથો યુવરાજ, જે રાજાનો ઉત્તરાધિકારી છે. ફરીથી એકવાર, મંત્રી જે વડાપ્રધાન, પ્રધાનમંત્રી, પુરોહિત જે ધર્મ અને દાન વિભાગનો મંત્રી, સેનાપતિ જે સૈન્ય વિભાગનો મંત્રી, યુવરાજ જે રાજાનો ઉત્તરાધિકારી. અન્નપાલ, તો આ અન્નપાલ છે એ સીમાવર્તી દુર્ગોનો રક્ષક હતો. દુર્ગપાલ મંત્રી, જે રાજકીય દુર્ગ રક્ષકોનો અધ્યક્ષ એટલે કે મંત્રી. દંડપાલ છે એ પોલીસ વિભાગનો અધ્યક્ષ. મંત્રી પરિષદાધ્યક્ષ, જે પરિષદના અધ્યક્ષ છે. કર્માંતિક, જે ઉદ્યોગો અને કારખાનાઓનો અધ્યક્ષ. આ ઉપરાંત નાયક, જે નગર રક્ષાનો અધ્યક્ષ. વ્યવહારિક, જે પ્રમુખ ન્યાયાધીશ ગણાતા. પૌર એટલે કે નાગરક, જે નગર કોટવાલ અથવા તો નગરનો મુખ્ય અધિકારી. ફરીથી એકવાર જોઈ લઈએ, બારે બાર મંત્રી, પુરોહિત,
सेनापति युवराज अन्नपाल दुर्गपाल दंडपाल मंत्री परिषदाध्यक्ष कर्मांतिक नायक व्यवहारिक अने पौर नागरक आ उपरांत प्रदेष्टा तो प्रदेष्टा एटले कमिश्नर फौजदारी न्यायालयनो न्यायाधीश दोवारिक जे राजमहलोनी देखरेख करनार अधिकारी हतो अन्नवेदिक जे अंतःपुरनो अध्यक्ष हतो समाहर्ता जे नाणामंत्री राजस्व विभागनो प्रधान हतो सन्निधाता जे राजकीय कोषाध्यक्ष हतो अने प्रशासता जे कारागारनो अध्यक्ष हतो तो आवी रीते 18 मंत्री एटले के 18 अध्यक्ष 18 तीर्थ हता अध्यक्षनी वात करिए तो मंत्री परिषदना नीचे द्वितीय श्रेणीना पदाधिकारी होय छे तेमने अध्यक्ष कहेवामां आवता हता अर्थशास्त्रमां आवा 26 अध्यक्षोनो उल्लेख जोवा मळे छे अर्थशास्त्रमां केटला अध्यक्षोनो उल्लेख जोवा मळे छे 26 अध्यक्षोनो उल्लेख जोवा मळे छे तो एवा अध्यक्षना नाम अने एनी साथे संबंधित विभाग जेमनी आपणे चर्चा करीए प्रथम पणियाध्यक्ष जे वेपार अने वाणिज्यनो अध्यक्ष छे फरीथी पणियाध्यक्ष जे वेपार अने वाणिज्यनो अध्यक्ष छे बीजो विविताध्यक्ष जे गोचरनो अध्यक्ष छे आ उपरांत ત્રીજો છે આકરાધ્યક્ષ જે ખાણોનો અધ્યક્ષ આકરાધ્યક્ષ એટલે કોના એની સાથે સંબંધિત વિભાગ કયો તો આકરાધ્યક્ષ સાથે સંબંધિત વિભાગ ખાણોનો સીતાધ્યક્ષ જે રાજકીય કૃષિ વિભાગના અધ્યક્ષ છે પાંચમું શુલ્કાધ્યક્ષ જે સીમા શુલ્ક અને જકાત નિયંત્રક છે પોતવાધ્યક્ષ જે માપ અને તોલનો અધ્યક્ષ છે લક્ષણાધ્યક્ષ જે મુદ્રા તેમજ ટંકશાળનો અધ્યક્ષ છે અને આઠમું સૂત્રાધ્યક્ષ જે કપાસ કાંતણી કાપડ બનાવનાર ઉદ્યોગ સંચાલન કરનાર અધ્યક્ષ છે ફરતી આપણે જોઈ લઈએ આઠ પણિયાધ્યક્ષ વિવિતાધ્યક્ષ આકરાધ્યક્ષ સીતાધ્યક્ષ શુલ્કાધ્યક્ષ પૌતવાધ્યક્ષ લક્ષણાધ્યક્ષ અને સૂત્રાધ્યક્ષ આગળ મુદ્રાધ્યક્ષ તો પાસપોર્ટ વિભાગના અધ્યક્ષ જેને મુદ્રાધ્યક્ષ કહેવામાં આવતા લવણાધ્યક્ષ કે જે મીઠું ના અધિકારી આમ તો મીઠુંનું બીજું નામ છે લવણ ગણિકા અધ્યક્ષ જે વેશ્યાઓના નિરીક્ષક હતા સંસ્થાધ્યક્ષ જે વ્યાપારિક માર્ગોનો અધ્યક્ષ હતા અને સુનાધ્યક્ષ જે બુચડખાનાનો અધ્યક્ષ હતો તો આવી રીતે કુલ 26 હતા એમાંથી આપણે 13 લીધેલા છે વહીવટી સમિતિ અને તેના કાર્યો તો મૌર્યકાળમાં પ્રમુખ નગરોનું વહીવટ નગરપાલિકા દ્વારા ચલાવવામાં આવતું હતું મૌર્યકાળમાં પ્રમુખ નગરોનું વહીવટ કોના દ્વારા ચલાવવામાં આવતું હતું તો નગરપાલિકા દ્વારા ચલાવવામાં આવતું હતું મેગસ્થિનીજ એ પાટલીપુત્રના શાસન માટે 30 સભ્યોવાળી 6 સમિતિઓનું વર્ણન કર્યું છે ખાસ યાદ રાખશું કોણે તો મેગસ્થિનીજે પાટલીપુત્રના શાસન માટે કેટલા સભ્યોવાળી તો કે 30 સભ્યોવાળી 6 સમિતિઓનું વર્ણન કરેલું છે 6 સમિતિ કઈ કઈ છે તો એમાં આપણે લઈએ પ્રથમ સમિતિ તો પ્રથમ સમિતિ ઉદ્યોગ અને શિલ્પ કાર્યનું નિરીક્ષણ કરે છે પ્રથમ સમિતિનું કાર્ય શું છે ઉદ્યોગ અને શિલ્પ કાર્યનું નિરીક્ષણ બીજી સમિતિ છે એ બીજી સમિતિનું કાર્ય શું છે તો વિદેશીઓની દેખરેખ રાખવી કોની દેખરેખ રાખવાની વિદેશીઓની ત્રીજી સમિતિ છે એ ત્રીજી સમિતિ જન્મ મરણનું વિવરણ રાખવું એટલે કે જન્મ મરણની નોંધ રાખવાની ચોથી સમિતિ જે વેપાર વાણિજ્યની દેખરેખ રાખવાનું કામ કરતી હતી પાંચમી સમિતિ જે ઉત્પાદિત વસ્તુઓના વેચાણનું નિરીક્ષણ કરતી હતી અને છઠ્ઠી સમિતિ જે વેચાણ કર વસૂલ કરવાનું કામ કરતી હતી તો આમ 6 સમિતિઓ હતી ગુપ્તચરની વાત કરીએ તો રાજકર્મચારીઓના ભ્રષ્ટાચારની જાણકારી પ્રાપ્ત કરવા માટે ગુપ્તચરોની નિમણૂક કરવામાં આવી હતી તો આ ગુપ્તચરોની નિમણૂક શું કામ કરવામાં આવી હતી તો કે રાજકર્મચારીઓના ભ્રષ્ટાચારની જાણકારી પ્રાપ્ત થાય એ માટે આવા ગુપ્તચરોની નિમણૂક કરવામાં આવી હતી ગુપ્તચર વિભાગના જે પ્રમુખ હતા જેને કહેવામાં આવતું હતું મહામાત્યા પરસબ શું કહેવામાં આવતું હતું મહામાત્યા પરસબ તો ગુપ્તચર વિભાગના પ્રમુખનું નામ જણાવો તો મહામાત્યા પરસબ એટલે કે એમને ઓળખવામાં આવતા હતા યુનાની લેખક ગુપ્તચર વિભાગના અધ્યક્ષ એટલે કે પ્રમુખને ઓવરસિયર્સ કહે છે ખાસ યાદ રાખજો ગુપ્તચર વિભાગના પ્રમુખને શું કહેતા તો કે મહામાત્ય પરસબ
જ્યારે યુનાની લેખક ગુપ્તચર વિભાગના અધ્યક્ષને શું કહેતા હતા? તો કે ઓવરસીયર્સ કહેતા હતા. કૌટિલ્ય તેમને ગુઢ પુરુષ પણ કહે છે. અર્થશાસ્ત્રમાં બે પ્રકારના ગુપ્તચરોનો ઉલ્લેખ જોવા મળે છે. કયા કયા? તો પ્રથમ છે સંચાર. તો આ સંચાર એટલે કયા? તો ફરીને સૂચના એકત્રિત કરનાર હોય, એટલે કે ફરે બધી બાજુ જશે અને લોકોની વચ્ચે જઈને સૂચના માહિતી મેળવે, એને કહેવામાં આવે સંચાર. એટલે કે ફરીને સૂચના એકત્રિત કરનાર, જેમને સંચાર ગુપ્તચર કહેતા. બીજું સંસ્થા, કે જે એક જ સ્થળે રહીને સૂચના મેળવતા હતા. નર ગુપ્તચરોને સતી, તીક્ષ્ણા, શરદ તથા નારી ગુપ્તચરોને વૃષલી, ભિક્ષુકી અને પ્રરિવાજક કહેવાતા હતા. ફરીથી નગર ગુપ્તચરોને શું કહેવામાં આવતું હતું? સતી, તીક્ષ્ણા, શરદ તથા નારી ગુપ્તચરોને વૃષલી, ભિક્ષુકી અને પ્રરિવાજક કહેવાતા હતા. મૌર્યકાલીન પ્રમુખ કરો કયા હતા? તો કર અને એમનો સ્ત્રોત. તો પહેલો હતો ગુલ્મકર. ગુલ્મકર કોના પર હતો? તો કે સૈનિક કર. નિષ્ફમય કર, જે નિકાસ ઉપર હતો. પ્રવેશ્ય કર, જે પ્રવેશ એટલે કે આયાત ઉપર હતો. વર્તની, કે જે ટોલ ટેક્સ, કે જે રસ્તા ઉપર લેવામાં આવતો હતો પથ પર. વિષ્ટિ, કે જે શ્રમ કર હતો. રજ્જુ, જે જમીન માપણીના સમયે લેવામાં આવતો કર હતો. વિવિધ, એ પશુઓની સલામતી માટે લેવામાં આવતો કર હતો. ઉદક ભાગ, જે સિંચાઈ કર હતો. વારિકા દઈ, જે આવકવેરો કર હતો. ફરીથી એકવાર, ગુલ્મકર, નિષ્ફમય કર, પ્રવેશ્ય કર, વર્તની કર, વિષ્ટિ કર, રજ્જુ, વિવિધ, ઉદક ભાગ અને વારિકા દઈ. આ ઉપરાંત બલિકર, જે એક પ્રકારનો ભૂરાજસ્વ હતો. અને અંતે પ્રણય, જે ઇમરજન્સી વેરો હતો. તો મિત્રો, આપણે સમ્રાટ અશોક વિશે હજુ માહિતી પૂર્ણ નથી થઈ. હજી પણ આપણે ખૂબ જ ઊંડાણપૂર્વક અને ખાસ કરીને ક્લાસ એક અને ક્લાસ બેના અધિકારીઓને, એટલે કે જે ક્લાસ 1-2ની જે તૈયારી કરે છે એ વિદ્યાર્થી મિત્રોને વધુ ઊંડાણપૂર્વક માહિતી મળી શકે એ માટે હજી આપણે સમ્રાટ અશોકમાં ભાગ 4 છે એ ટૂંક સમયમાં આપણે રજૂ કરીશું. ત્યાં સુધી આપણે મિત્રો છૂટા પડીએ. જય હિન્દ, જય ભારત.